नमस्कार दर्शक मित्रों, हूँ अबरार अने आप जोई रह्या छो इंडिया न्यूज गुजरात नो खास बुलेटिन आपणो सूरत। समाचारों नी शुरुआत करता पहला एक नजर करिए हेडलाइन्स उपर। सूरत शहर में काळझाड़ गर्मी, पारो 39 डिग्री ए पहुंच्यो। आपनी महिला कॉर्पोरेटर भाजपमांथी फरी आवी आपमां। नवसारी जेल में चेकिंग दरमियान मळ्यो मोबाइल फोन। वराछामांथी मावामां खवाती डुप्लिकेट तंबाकूनो जत्थो झड़पायो। અને આ વર્ષે હોળીના કલરમાં થયો 20-30% ભાવ વધારો। સુરત શહેર સહિત રાજ્યભરમાં ગરમીની તીવ્રતા સતત વધી રહી છે। રવિવારે 1 ડિગ્રીના વધારા સાથે શહેર 39 ડિગ્રી ગરમીમાં જાણે સેકાયું હતું। આગામી 2 દિવસ ગરમીનો પારો 41 ડિગ્રી સુધી વધવાની શક્યતા છે। સુરત શહેરમાં ઉત્તર દિશાથી ફૂંકાતા ગરમ અને સૂકા પવનોનું જોર વધતા અસહાય ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે। બપોરે વાતાવરણમાં ભેજનું પ્રમાણ ખૂબ જ ઘટી ગયું છે। સવારે ભેજનું પ્રમાણ 55% હતું, જે સાંજ થતાની સાથે ગગડીને માત્ર 21% જેટલું થઈ જતા ગરમીમાં વધારો થયો હતો। હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 4 દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં સરેરાશ 2-3 ડિગ્રીનો વધારો થઈ શકે છે। શહેરમાં 39 ડિગ્રી સાથે મહત્તમ તાપમાન સામાન્ય કરતા 3 ડિગ્રી વધારે નોંધાયું હતું, જ્યારે ગત રાત્રિએ 20.6 ડિગ્રી સરેરાશ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું। આગામી 4 દિવસ શહેરમાં સરેરાશ મહત્તમ તાપમાન 39.5-41.5 ડિગ્રી અને સરેરાશ લઘુત્તમ તાપમાન 20-22 ડિગ્રીની આસપાસ થઈ શકે છે। માર્ચ મહિનાની શરૂઆત સાથે ગરમીએ જોર પકડ્યું હતું, જો કે બીજા સપ્તાહ બાદ ચામડી દઝાડતી ગરમી અનુભવાઈ રહી છે। શહેરમાં 6 કિલોમીટર ગતિએ પવન ફૂંકાયા હતા। હવામાન વિભાગે રાજ્યભરમાં ગરમીને લઈ એલર્ટ આપતા માર્ચ મહિનામાં ગરમીનો પાછલો રેકોર્ડ તૂટે એવી સંભાવના જોવાઈ રહી છે। થોડા દિવસ અગાઉ સુરત આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં ગયેલા આપના 6 કોર્પોરેટરો પૈકી એક મહિલા કોર્પોરેટર ફરી વખત આપમાં જોડાયા છે। મહિલા કોર્પોરેટરે ભાજપમાં ગ્રાન્ટની રકમમાંથી પાર્ટી ફંડ માંગવામાં આવતો હોવાનો આરોપ પણ મૂક્યો હતો। થોડા દિવસો પહેલા આમ આદમી પાર્ટીમાંથી મહિલા કોર્પોરેટર મનીષા કુકડિયા સુરત ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા। ત્યારબાદ તેમણે અચાનક જ ફરી આમ આદમી પાર્ટીમાં જોડાવાનું જાહેર કર્યું છે। આપના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા સહિતના આગેવાનોએ મનીષા કુકડિયાને આવકાર્યા હતા। મનીષા કુકડિયાએ એવો આરોપ પણ મૂક્યો હતો કે હું જનતાના કામ થાય એ માટે ભાજપમાં જોડાઈ હતી, પરંતુ મને ગ્રાન્ટની રકમમાંથી 20% રકમ ભાજપમાં પાર્ટી ફંડમાં આપવી પડશે એવું કહેવામાં આવતા મેં મારો નિર્ણય બદલ્યો છે। હવે હું આમ આદમી પાર્ટીમાં પરત આવી ગઈ છું। પોતાની સાથી મહિલા કોર્પોરેટર પરત આવતા આપની અન્ય મહિલા કાર્યકરો અને કોર્પોરેટરો રડી પડી હતી, તો કેટલીક મહિલાઓએ ખુશી પણ મનાવી હતી। આમ આદમી પાર્ટી તો મને હું જનતાના કામ માટે આવી હતી, એટલે મને ભાજપના લોકો કામ અમુક કામ અટવાતા હતા, તો મને મનમાં એવો વિચાર આવ્યો કે ભાઈ આ કામ અટવાય છે તો આપણે ભાજપમાં જઈને લોકોના જનતાના કામ કરીએ। જનતાના કામ કરવા માટે હું ભાજપમાં ગઈ। ભાજપમાં ગયા પછી મને જાણવા મળ્યું કે 20% ગ્રાન્ટ આપણે પાર્ટી ફંડમાં આપવાની અને અમુક સરકારી કામમાં અમુક પૈસા એ લોકો ખાય છે, તો આ વસ્તુ યોગ્ય નથી। મને એવું લાગ્યું કે આ વસ્તુ આપણા માટે યોગ્ય નથી, આપણે કઈ જનતા માટે કામ કરવા આવ્યા હતા અને જનતા માટે કામ કરવા એ આપણી અમારા લોહીની ખાનદાનીમાં એવું છે કે અમે સત્યને માટે લડીએ, એટલે અમે મને યોગ્ય ન લાગ્યું એટલે અમે કીધું આપણે પાછા આમ આદમી પાર્ટીમાં મેં મનોજભાઈ અરે સંપર્ક કર્યો, મનોજભાઈને કીધું કે ભાઈ મારે આ ભ્રષ્ટાચારની પાર્ટીમાં મને યોગ્ય નથી લાગતું, તમે મને સ્વીકારો। એણે ગોપાલભાઈને અને ગુલાબસિંહને વાત કરી અને એ લોકોએ ત્રણેય વાત કરીને મને પાછું અમારી પાર્ટીમાં મને સ્થાન આપ્યું। મેં કોઈ પૈસા લીધા નથી અને મને એની કોઈ લાલચ પણ નથી અને એ લોકોએ મને ઓફર કરી પણ નથી। હું બસ આ જનતાના કામ માટે જ ગઈ હતી અને જનતાના કામ માટે જઈ હતી।
પાર્ટી છે ભાઈ, એમાં કોઈ માણસો સારા હોય કોઈ ખરાબ હોય, એમાં ખરાબ માણસો કોઈક એવા હોય એને વાત કરી હોય, એમાં કોઈને કોઈ દોષ દેવાની જરૂર નથી। नवसारी सब जेल फरी एक वार मोबाइल मळवा बाबते विवाद में आवी गई है, जेमा 31 जानुआरी ना रोज अमदावाद ज्वेलर ग्रुप नी स्क्वाडे नवसारी सब जेल में तपास हाथ धरता एक मोबाइल मळी आव्यो, ते पहला पण बे मोबाइल मळी आव्या हता। दरेक घटना में पुलिस आरोपी नी अटक करवामां सफलता मेळवी हती। नवसारी सब जेल में मोबाइल मळता फरी सवाल उभा थया छे। अमदावाद जेलर ग्रुप ना अधिकारी देवसी रणमल कंगारियाए टाउन पुलिस फरियाद आपता जणाव्युं के तेओए 12 मार्च ना रोज सांजे नवसारी सब जेल में तपास माटे आव्या हता, त्यारे जेल तपासनी दरमियान अंग झड़ती करता चकासणी करी हती, जे दरमियान बेरेक नंबर 11 मां प्रवेशता सामेनी बाजू आवेल जनरल संडासमाना डाबी बाजू थी प्रथम संडासनी ऊपर आवेल बारी परना एक एग्जॉस्ट फेननी पाछळ छुपावी राखेल एक मोबाइल फोन मळी आवता अजाणा विरुद्ध गुनो दाखल करवामां आव्यो छे। नवसारी जेलमांथी 6 मासमां 5 मोबाइल सब जेलमांथी आकस्मिक तपास दरमियान तपास अधिकारीओने मळी आव्या छे, जेना परथी लागे छे के जिल्ला जेलमां केवी लोलम लोल चाली रही छे। सूरत शहेरना वराछा विस्तारमांथी बागबान कंपनीनी डुप्लिकेट तमाकू बनावता 3 ईसमोने पकड़ी पाडवामां आव्या हता, जेमनी वराछा पुलिसे धरपकड़ करी 2 लाखथी वधुनो मुद्दामाल कब्जे करी वधु तपास हाथ धरी छे। सूरत शहेरमां लोको अवनवी रीते गुनाओ आचरी रह्या छे, लोको साथे छेतरपिंडी करवी डुप्लिकेट करवू जेवा गुनाओ सतत जोवा मळी रह्या छे, त्यारे आवाज एक गुनामां वराछा पुलिसे कार्यवाही करी हती। सूरतना वराछा विस्तारमां आवेल सुंदरवन सोसायटीमां छेल्ला घणा समयथी बागबान कंपनीनो डुप्लिकेट तमाकु बनावानुं कारखानुं चाली रह्युं छे, जे हकीकत वराछा पोलीस मथकना महेशभाई अने संदीपभाईने मळी हती, जे बाबते उर्मीन प्राइवेट लिमिटेड कंपनीना लीगल एडवाइजर हिरेन पटेलने जाण करवामां आवता तेमने साथे राखीने रेड करवामां आवी हती, ज्यां पोलीसे रेड करता 3 ईसमो तमाकुनું ડુપ્લિકેટ કરતા રંગે હાથે ઝડપાઈ ગયા હતા, જેમાં આ 3 ઈસમો બ્રાન્ડેડ કંપનીનું ડુપ્લિકેટ કરીને વેચાણ કરી રહ્યા હતા, જેમાં પોલીસે 3 આરોપીને પકડી પાડી વરાછા પોલીસ મથક લાવવામાં આવ્યા હતા, જ્યાં તેની પૂછતાછ કરીને આરોપી પંકજ ગોરધનભાઈ વોરા, દર્શિત ભરતભાઈ માલવિયા અને કેતન જીવનભાઈ જાગાણીની ધરપકડ કરવામાં આવી હતી, જેમની પાસેથી ડુપ્લિકેટ તમાકુના પાઉચ અને લૂઝ પેકિંગની તમાકુ અને તમાકુ બનાવવા માટે ઉપયોગ લેવામાં આવેલ મશીન કબજે કરી 2.10 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો। કોરોના કાળના 2 વર્ષ બાદ આ વર્ષે હોળી ધૂળેટીનો રંગ જામશે, જો કે કલરના રો મટીરિયલની કિંમતોમાં વધારો થતા રંગોની કિંમતમાં 30% જેટલો ભાવ વધારો થયો છે। કોરોના કાળ દરમિયાન સૌપ્રથમ જો કોઈ તહેવાર પર ગ્રહણ લાગ્યું હોય તો તે હોળી ધૂળેટીનો પર્વ છે। ધૂળેટીના તમામ મોટા આયોજનો રદ કરવામાં આવ્યા હતા, જો કે 2 વર્ષ બાદ હવે કોરોના કાબૂમાં આવતા ધીરે ધીરે તમામ નિયંત્રણો હટાવવામાં આવી રહ્યા છે અને તહેવારોની ઉજવણી પણ લોકો ધામધૂમથી કરતા થયા છે, ત્યારે હાલ આવી રહેલા ધૂળેટીના પર્વને લઈ માર્કેટમાં રંગોનું વેચાણ ખરીદી જોવા મળી રહી છે। 2020 અને 2021ની હોળી કોરોના સંક્રમણના કાળમાં આવતા છેલ્લા 2 વર્ષ હોળીના રંગોનો વેપાર મંદ રહ્યો હતો, પરંતુ ચાલુ વર્ષે સુરતમાં અને ગુજરાતમાં કોરોના સંક્રમણ નિયંત્રણમાં હોવાથી સ્થાનિક સુરતીઓ અને અન્ય સમાજ રંગેચંગે હોળી ધૂળેટીની ઉજવણી કરશે। સુરતની કાપડ માર્કેટમાં પણ 2 વર્ષ પછી હોળી ધૂળેટીની ઉજવણીના આયોજનો કરાશે, તો બીજી તરફ ચાલુ વર્ષે કલરના રો મટીરિયલ્સની કિંમતોમાં વધારો થતા રંગોની કિંમતમાં 30% જેટલા ભાવ વધ્યા છે। ચાલુ વર્ષે કેસુડા અને ગુલાબના ફૂલો, વનસ્પતિના પાન, ઘાસ, મકાઈની છાલ અને ગોકાસ્ટની કિંમતો વધતા હોળીના રંગો મોંઘા થયા છે। માર્કેટમાં 5 રંગો વેચાણ માટે મુકાયા છે, જેમાં નેચરલ યલો, ગુલાબી, લીલો, પીળો અને ઓરેન્જ કલરનો સમાવેશ થાય છે। ફૂલોથી બનેલા કલરની કિંમત 120-150 રૂપિયા છે। વનસ્પતિના પાન, ઘાસ, મકાઈની છાલથી બનેલા રંગોની કિંમત 90-120 રૂપિયા કિલો જેટલી હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે। સુરતના રિંગ રોડને અડીને આવેલા માન દરવાજા સી ટેનામેન્ટમાં જાહેરમાં 3 રાઉન્ડ ફાયરિંગની ઘટનામાં ઇજાગ્રસ્ત આર્મીમેનની પત્ની ઉપર 15 દિવસ અગાઉ પણ બમરોલી રોડ પર ફાયરિંગ થયું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે। રિંગ રોડના માન દરવાજા સી ટેનામેન્ટમાં પીઆરમાં રહેતી નંદની ઉર્ફે નંદા વિનોદ મોરે ઉપર બાઇક પર આવેલા અજાણ્યા શૂટરોએ 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું
અને શાર્પ શૂટરોના સે છૂટ્યા હતા. આ મહિલા પર 15 દિવસ અગાઉ બમરોલી રોડ પર પણ ફાયરિંગ થયાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. આ મહિલા બમરોલી રોડ પરથી 15 દિવસ પહેલા પસાર થતી હતી ત્યારે તેને પથ્થર ઉડીને વાગ્યું હશે એવું લાગ્યું હતું, પરંતુ આ ઈજાનું ડ્રેસિંગ કરાવવા ઉધના દરવાજાની પરાંગ હોસ્પિટલમાં ગઈ હતી, જ્યાંથી તે પરત ઓટો રિક્ષામાં બહેન અને ભત્રીજી સાથે નંદા ઘરે જઈ રહી હતી. ત્યારે બાઇક પર આવેલા બે બુકાની ધારીઓએ જાહેરમાં 3 રાઉન્ડ ફાયરિંગ કરતા ડાબા હાથની કોણી, છાતી, ડાબા પડઘા અને ડાબા પગની જાંઘના પાછળના ભાગે ઈજા થઈ હતી. મહિલાને તુરંત જ સારવાર માટે પરાગ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં સલાબતપુરા પોલીસ પણ દોડી આવી હતી. સારવાર દરમિયાન તબીબોએ નંદાબેનના પગના એક્સરે કરાવ્યો હતો, જેમાં 15 દિવસ અગાઉ જ્યાં ઈજા થઈ હતી તે ભાગમાં એક ગોળી હોવાનું નજરે પડતા તબીબો અને પોલીસ પણ ચોંકી ગઈ હતી. પોલીસે આ અંગે નંદાબેનની બહેન સંગીતા અને ભત્રીજી યોગીતા અણકેની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે માન દરવાજા ટેનામેન્ટ રિપેરિંગ કરવાના હોવાથી નંદાબેને પાંડેસરાની આશીર્વાદ સોસાયટીમાં ભાડેથી લીધેલા મકાનની સફાઈ કરી પરત ઘરે જઈ રહ્યા હતા. ત્યારે બમરોલી રોડ પર બાજુમાંથી પસાર થયેલી બાઇકમાંથી પથ્થર ઉડ્યો હતો અને પગમાં વાગતા સારવાર માટે પરાંગ હોસ્પિટલમાં લઈ આવ્યા હતા, જ્યાં તબીબે ટાંકા લઈ સારવાર કરી હતી, પરંતુ ફાયરિંગ થયાની બાબતથી અજાણ હતા, જેને પગલે પોલીસે આ દિશામાં પણ તપાસ શરૂ કરી છે. બીજી તરફ નંદા ફાઇનાન્સનો ધંધો કરતી હોવાનું ચર્ચાઈ રહ્યું છે, જેથી પતિ સાથેના ઝઘડામાં કે અન્ય કોઈ બાબતે ફાયરિંગ થયું તે અંગેનું રહસ્ય કેરાઈ રહ્યું છે. હાલ સમાચારમાં સમય થયો છે એક બ્રેકનો. એ રંગલી, તને ખબર? શું મને ખબર? આ રાજકોટ વાળા ખાખી ખાય છે. તને ખબર? હા, ખાખી એટલે ખાતો જાય ને ખીજાતો જાય, મને ઈ ખબર. તો ખાદી એટલે ખા ખા તારા દી છે, ઈ પણ તને ખબર જ હશે ને. મને તો આ બધા જ ખાખી અને ખાદી વાળાની ખબર જ છે. લે, તું તો બહુ હોશિયાર ને. તે હાસ તો ને, હું કોણ? રંગલી. ખાતો નથી ને ખાવા દેતો નથી, છતાં ખાદી ને ખાખી સમજતા નથી. કોણે ખાધું એ તો ખબર નથી, પણ બેફામ ખાધેલું પચતું નથી. તા થૈયા થૈયા તા થઈ, બ્રેક બાદ ફરી આપનું સ્વાગત છે. નવસારીના વકીલ વિજય નાયક પર થયેલા હુમલાના વિરોધમાં યુવાનોએ રેલી કાઢી રોષ વ્યક્ત કર્યો હતો અને કલેક્ટરને આવેદનપત્ર આપી જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. નવસારીના વકીલ વિજય નાયક સુરત કોર્ટમાં ફરજ બજાવી પરત નવસારી જતા હતા ત્યારે તેમની કારનો પીછો કરી 10 યુવાનોએ શસ્ત્રો સાથે હુમલો કર્યો હતો, પરંતુ ફેક્ટરીના કામદારો આવી જતા હુમલાખોરો ભાગી ગયા હતા. વકીલની ગરિમાને ઠેસ પહોંચાડતી આ ઘટનાને વખોડતા સુરત બાર એસોસિએશન દ્વારા સુરતના હુમલાખોરના પક્ષે કાયદાકીય કેસ નહીં લડવાનો ઠરાવ રજૂ કર્યો હતો. જ્યારે બીજી તરફ વકીલ પર થયેલા જીવલેણ હુમલાના વિરોધમાં નવસારીના યુવાનોએ મોટી સંખ્યામાં ભેગા થઈ વિરોધ દર્શાવ્યો હતો.
500થી વધુ લોકોએ રેલી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને વકીલો પર થઈ રહેલા હુમલાને પગલે વકીલોની સુરક્ષાને ધ્યાને રાખી સુરક્ષા પૂરી પાડવા માંગ કરવામાં આવી હતી। મોટી સંખ્યામાં યુવાનો ભેગા થયા હોવાથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો। સુરતના એક 7 વર્ષના બાળકે હજારો આંકડાનો સેકન્ડમાં જવાબ આપી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યો છે। આ બાળકે 0.5 સેકન્ડની ઝડપથી 150 જેટલા નંબરનો સરવાળો કરી લોકોને આશ્ચર્યમાં મૂકી દીધા છે। સુરતના આ બાળકે એક હાથમાં બોલ અને મગજમાં હજારો આંકડાનો સરવાળો કરીને પોતાને નામે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ કર્યો છે। મોટે ભાગે વિદ્યાર્થીઓ માટે ગણિત વિષય પ્રિય વિષયની યાદીમાં હોતો નથી, પરંતુ શહેરમાં એબેક્સ મેક્સમાં નાની ઉંમરે વિદ્યાર્થીઓની પસંદ બન્યું છે। શહેરના વિશ્વ વિસ્તારમાં રહેતા નક્ષત્ર જૈનની એબેક્સ મેથડ્સનો પ્રત્યેનો લગાવ અને મહેનત દરેકને આશ્ચર્યમાં મૂકી દે તેવી છે। એબેક્સ મેથ્સની છેલ્લા 1.5 વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યો છે અને શરૂઆતમાં તે 25-30 જેટલા અંકોનો સરવાળો કરી શકતો હતો, પરંતુ મેટરના કહેવા પ્રમાણે 100 નંબરની ગણતરી કરાવતા તે પણ સાચી પડી હતી। જોકે તેને પ્રેક્ટિસ કરતા કરતા એક દિવસ માતાને 150 અંક સુધીની ગણતરી પણ સાચી પડી હતી, જેથી તેમણે રેકોર્ડ માટે એપ્લાય કર્યું હતું। કોરોના કાળમાં ઓનલાઈન ક્લાસના માધ્યમથી સ્ક્રીન પર ફ્લેશ થતા સિંગલ ડિજિટમાં 150 નંબરનું એડિશન કરી તેણે આ રેકોર્ડ મેળવ્યો છે। જોકે તેણે આ ગણતરી માત્ર 0.5 સેકન્ડની ઝડપથી બોલ સાથે રમતા રમતા કરી છે। સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા પ્રેમીનું દેવું ભરવા પ્રેમિકાએ પોતાના જ ઘરમાં ચોરી કરી હતી। પતિએ ફરિયાદ નોંધાવતા પત્ની અને તેના પ્રેમીની પોલીસે ધરપકડ કરી છે। અમરોલીમાં આવેલ યોગીકૃપા સોસાયટીમાં રહેતા નરેન્દ્ર વિરમભાઈ વાઘે અમરોલી પોલીસ સ્ટેશનમાં પોતાની પત્ની અને તેના પ્રેમીની સામે અમરોલી પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાવી છે। પ્રેમ ખાતર કહો કે લગ્નતર સંબંધ જાળવી રાખવા માટે એક પ્રણીતાએ એવું કરી નાખ્યું કે જેને જેલના સળિયા ગણવાના દિવસો આવ્યા છે। પોતાના પ્રેમીને દેવ થઈ જતા પ્રેમિકાએ પોતાના જ ઘરમાં ચોરી કરી હતી। જોકે ચોરીની ઘટનાની જાણ પતિને થતા પતિએ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પત્ની અને તેના પ્રેમીની સુરતની અમરોલી પોલીસે ધરપકડ કરી હતી। નરેન્દ્ર વિરમભાઈ વાઘ કતારગામ વસતા દેવડી રોડ પર આવેલી ડાયમંડ કંપનીમાં રત્નકલાકાર છે, જ્યાં નરેન્દ્રભાઈની પત્ની પણ કતારગામ ખાતે કંપનીમાં કામ કરે છે। જ્યારે ફરિયાદી નરેન્દ્રભાઈ ગત 9 તારીખે તેમના ઘરમાં તિજોરી ખોલી તો તેમાંથી 1.20 લાખની કિંમતના સોનાના દાગીના ગાયબ હતા, જેને લઈને નરેન્દ્રભાઈને ખ્યાલ આવ્યો હતો કે તેમના મકાનમાં ચોરી થઈ હોવાને લઈને તેઓ દ્વારા અમરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી। જોકે પોલીસે આ ચોરીની ઘટનામાં તપાસ શરૂ કરી હતી ત્યારે પરિવારના સભ્યોની પૂછપરછ કરતા તેની સાથે જ નરેન્દ્ર ચોકી ઉઠ્યા હતા। જોકે પોલીસે પરિવારના સભ્યો સાથે સાથે પોતાના પત્ની જાનવીની પૂછપરછ શરૂ કરી હતી। તે ગોળ ગોળ જવાબ આપતી હતી, જેથી પત્ની ઉપર શંકા જતા તેના સાસુ સસરાએ પૂછતા તેણે પોતાના પ્રેમી તુષાર ભૂપેન્દ્ર મેવાડાના કહેવાથી દાગીના ચોરી કર્યા અને તેને બિલીમોરા ખાતે દાગીના સંતાડ્યા હોવાની કબૂલાત કરી હતી। પ્રેમીને દેવું થઈ જતા તેનું દેવું ચૂકવવા માટે પ્રેમિકાએ પોતાના ઘરમાં ચોરી કર્યા હોવાની કબૂલાત કરતા એ સાથે જ પોલીસે પરણીતા અને તેના પ્રેમીની ધરપકડ કરી તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો। વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે સુરત શહેરના રક્ષક ગ્રુપ દ્વારા 51 આત્મનિર્ભર મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું। આ કાર્યક્રમમાં મહિલાઓનો ઉત્સાહ વધારવા જુદા જુદા ક્ષેત્રોમાં કાર્યશીલ નામાંકિત મહિલાઓ હાજર રહી હતી। રક્ષક ગ્રુપના નેશનલ પ્રેસિડેન્ટ ગૌરવ પટેલ અને તેમની ટીમ દ્વારા મહિલા સન્માન સમારોહ 2નું આયોજન કરાયું હતું। રક્ષક ગ્રુપ દ્વારા 2 વર્ષથી 51 મહિલાઓનું વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે સન્માન કરવામાં આવ્યું છે અને કાર્યક્રમમાં પોતાના દેશ શહેર અને પરિવારને ગૌરવ અપાવનારી આત્મનિર્ભર મહિલાઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવે છે, જેના ભાગરૂપે ભગવાન મહાવીર યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં સુરત શહેરના 10 અલગ અલગ કાર્યક્ષેત્ર સાથે જોડાયેલ 51 મહિલા શક્તિનું સન્માન કરવામાં આવ્યું। કાર્યક્રમ દરમિયાન મહેમાન તરીકે સુરત શહેરના ડીસીપી ઝોન 2ના ભાવનાબેન પટેલ, સુરત શહેર મહાનગરપાલિકાના દંડક વિનોદભાઈ પટેલ, સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના અધ્યક્ષ શીલાબહેન તારપરા સહિત ગુજરાતી મૂવીના એક્ટર ગોકુલ બારૈયા, યોગ ગરબા ક્રિએટર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા। કાર્યક્રમ દરમિયાન વિવિધ ક્ષેત્રે પ્રસિદ્ધ હસ્તીઓના હસ્તે કરાયેલા સન્માનથી
મહિલાઓનો ઉત્સાહ વધ્યો હતો. મારું નામ ગૌરવ પટેલ છે. રક્ષક ગ્રુપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે હું ફરજ નિભાવું છું અને આજે સુરત શહેરની 51 નારી શક્તિઓનું સન્માન રક્ષક ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે અને આ 10 અલગ અલગ ફિલ્ડમાંથી આવેલી મહિલાઓનું આ સન્માન છે. આ સિઝન 2 બીજો સન્માન સમારોહ છે. આ મેસેજ એ જ કે નારી સન્માન જે છે એ એક દિવસનું નહીં પણ 365 દિવસનું હોવું જોઈએ અને રક્ષક ગ્રુપ સદાય આવા સારા કાર્ય કરતું રહેશે અને ભવિષ્યમાં પણ આવા સારા કાર્યક્રમ જનતાના હિત માટે આપતું રહેશે. મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સુરત તથા દેશની નારીને એક સ્ટેન્ડ મળે અને જેથી નારીને સમાન અધિકાર મળે એનું આ મુખ્ય ઉદ્દેશ્ય છે. સુરત શહેરમાં છેલ્લા 25 વર્ષથી રક્તદાન મારફત સેવા કરતા સેવાગ્રુપ ગોંડલ દ્વારા રવિવારે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં માજી આરોગ્ય મંત્રી કુમાર કાનાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરમાં વસ્ત અને સેવાગ્રુપ ગોંડલના નામે સેવા કાર્ય કરતા યુવાનો દ્વારા રવિવારે વરાછા રોડ મિની હીરા બજાર ખાતે આવેલા સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં અંદાજે 500થી વધારે રક્ત યુનિટ એકત્ર થયા હતા અને શહેરની વિવિધ બ્લડ બેંકોને તેનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અંગે ગોંડલ સેવા ગ્રુપના પ્રમુખ ટી કે પટેલે જણાવ્યું હતું કે તેમના આ ગ્રુપ દ્વારા છેલ્લા 25 વર્ષથી દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે અને સેવાકીય કાર્ય કરવામાં આવે છે. રક્તદાન શિબિરમાં વરાછાના ધારાસભ્ય અને માજી આરોગ્ય મંત્રી કુમાર કાનાડી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લોકસંપન્ન રક્તદાન કેન્દ્રના પ્રમુખ હરિભાઈ કિથિરિયા સહિત ડોક્ટર સુભાષ ખેની પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સેવા યુથ ક્લબ ગોંડલ દ્વારા દર વર્ષે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. ખૂબ જ આનંદની વાત છે કે આ સમયની અંદર દર વર્ષે આયોજન કરવું અને ખૂબ જ મોટા પ્રમાણમાં યુનિટો એકત્રિત કરીને ખૂબ જ મહાન કાર્ય આ ગ્રુપ કરી રહ્યું છે. આ ગ્રુપને હું ખૂબ જ અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું, ધન્યવાદ. દર વર્ષે આ રીતનું આયોજન કરી છીએ. 200-500 બોટલ દર વખતે કરી છીએ 25 વર્ષથી. આ નવસારી લોકસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલનો 16 માર્ચે જન્મદિવસ આવી રહ્યો છે. ત્યારે નવસારી જિલ્લા ભાજપ સંગઠન દ્વારા આ દિવસને સેવા કાર્ય તરીકે ઉજવવાનો સંકલ્પ કર્યો છે, જેના ભાગરૂપે જિલ્લાના 1300થી વધુ કુપોષિત બાળકોને પોષણયુક્ત આહાર આપવા માટે 7 દિવસ ચાલે એવો પૌષ્ટિક આહારના ફૂડ પેકેટનું વિતરણ આંગણવાડી હસ્તક કરવામાં આવશે. નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાલમાં જ કુપોષિત બાળકોની યાદી જાહેર કરી હતી, જેમાં ચીખલી, વાસદા અને જલાલપુર તાલુકામાં મુખ્યત્વે 1300થી વધુ કુપોષિત બાળકો ડિટેક્ટ થયા હતા, જેમણે 3 મહિનાની સમય અવધિમાં પોષણયુક્ત આહાર આપીને તેમનું સ્વાસ્થ્ય સારું થાય તે માટેની કામગીરી આરોગ્ય વિભાગ દ્વારા અગાઉથી કરવામાં આવી રહી છે. અને સાથે જ 144 જેટલા અધિકારીઓએ બાળકોને દત્તક લઈને તેમને કુપોષિત કેટેગરીમાંથી બહાર લાવવાનો પ્રયાસ કર્યો છે, જેમાં જિલ્લા ભાજપ સંગઠને પણ હવે આ અભિયાનમાં તેમને સાથ આપવાનો નિર્ધાર કર્યો છે, જેના ભાગરૂપે આગામી 16 માર્ચે નવસારીના સાંસદ સી આર પાટીલના જન્મદિવસને યાદગાર બનાવવા માટે કુપોષણ દૂર કરો અભિયાનની શરૂઆત કરવામાં આવશે. ભાજપના 10,000 જેટલા કાર્યકરો આ અભિયાનમાં જોતરાયા છે, જેના ભાગરૂપે બીઆર ફાર્મ ખાતે આજે જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ દ્વારા આ વિગતો આપવામાં આવી હતી અને સાથે જ ફૂડ પેકેટને પણ સીલ કરવામાં આવ્યા હતા, જેમાં તલગોળના લાડુ, ખજૂરની મીઠાઈ સહિત તમામ પ્રોટીનયુક્ત આહાર સાથે ફૂડ પેકેટને તાલુકા કક્ષાએ રવાના કરવામાં આવશે. ઉપરાંત 16 માર્ચે તાલુકા કક્ષાએ સ્ત્રી રોગ નિદાન કેમ્પ, ચશ્મા શિબિર અને દરેક હોસ્પિટલોમાં ફૂડનું વિતરણ કાર્યકરો દ્વારા કરવામાં આવશે. સાંસદના જન્મદિવસ નિમિત્તે ભાજપ દ્વારા 31 મે પહેલા જિલ્લામાંથી કુપોષણ દૂર થાય તેવા પ્રયત્નો કરવામાં આવશે. અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને નવસારી વિસ્તારના સાંસદ એવા શ્રી સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ છે. ભારતીય જનતા પાર્ટીને જે વિચારધારા છે કે ભાઈ કોઈ પણ દિવસ હોય, જન્મદિવસ હોય કે બીજા કોઈ પણ કાર્યક્રમો હોય, પ્રોગ્રામો હોય, તો સેવાકીય કામો સાથે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તાઓ કાર્યક્રમ ઉજવતા હોય, એ રીતે અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો 16 તારીખે જન્મદિવસ છે.
એ નિમિત્તે એક અમારો જિલ્લાનો ખાસ કાર્યક્રમ છે કે જે અમારા જિલ્લામાં લગભગ 1400 જેટલી આંગણવાડી છે ને એમાં લગભગ 1300 જેટલા કુપોષિત બાળકો છે. તો એને સુપોષિત કરવા માટે અમારા જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને અમારા મોડી મંડળ તરફથી અમે એક પ્રોગ્રામ નક્કી કર્યો છે કે આગામી 31 મે પહેલાં આપણા જિલ્લાના જે કુપોષિત બાળકો છે એને સુપોષિત કરી દેવા, એના માટે અમે એક ખૂબ સારી રીતે આયોજન કર્યું છે. અત્યારે સરકારી તંત્ર પણ અમારી સાથે જોડાયેલું છે, એ પણ સાથ સહકાર આપી રહ્યા છે અને અત્યારે અમારે એની પૂરું તૈયારી રૂપે અત્યારે બીઆ ફોર્મ ખાતે લગભગ 1300 બાળકો માટે 7 દિવસનું ભોજન એ બગડી નહીં જાય એને પૂરેપૂરું મળે એ રીતનું અત્યારે અમે તાજું બનાવીને એનું પેકિંગ કરીને અમે આવતીકાલે અમારા કાર્યકર્તાઓ માટે દરેક આંગણવાડી સુધી આ એમનું જે જમવાનું છે એ અમે એને પહોંચતું કરવાનું છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. અન્ય નવા સમાચારો માટે જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત.